હુંફાળી આ ઠંડીમાં કિચન સિરીઝમાં આજે બિલકુલ અલગ રીતથી માત્ર 5 મિનિટમાં બની જાય, પેટ ભરાય અને નહિવત તેલમાં અનોખા વઘાર સાથે ગુણોથી ભરપૂર જુવાર બાજરી અને લીલી મેથીની અનોખી અને એકદમ સ્વાદિષ્ટ છીબા ઢોકળી બનાવીએ, જે એક વખત બનાવશો ને તો ઘરમાં બધાને ભાવશે જ અને વજન પણ ઉતરશે. તો કેલ્શિયમ આયર્નથી ભરપૂર છીબા ઢોકળી બનાવવા માટે એક પોળા બાઉલમાં 1/3 કપ બાજરીનો લોટ લઈશું. તેમાં 1/4 કપ જુવારનો લોટ અને માત્ર બાઇન્ડિંગ પૂરતો જ એટલે કે 1/8 કપ જેટલો બેસન ઉમેરશું. હવે 2 ટીસ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરવાની છે. જો છીબા ઢોકળીમાં લસણ ભાવતું હોય ને તો આદુ મરચાં ક્રશ કરવા સમયે લસણ ઉમેરી દેવાનું. તેની સાથે મસાલામાં 1/4 ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન હિંગ, અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું. સાથે જ બધું મિક્સ કરવા માટે 1 ગ્લાસ પાણીમાંથી પ્રથમ પોણા ગ્લાસ જેટલું પાણી આ લોટમાં ઉમેરી દઈશું. હવે વિસ્કર વડે વિસ્ક કરી બધું મિક્સ કરવાનું છે. અહીં આ બેટર બનાવતી વખતે એ ખાસ ધ્યાન રાખવાનું કે જોઈતું પૂરતું જ પાણી ઉમેરતું જવાનું અને વિસ્કર વડે લોટનું મિશ્રણ વિસ્ક કરવાનું, જેથી લોટમાં લમ્સ નહીં રહે. જો બધું પાણી એકસાથે ઉમેરી દઈશું ને તો લોટમાં લમ્સ રહી જશે. અહીં આ રીતે પાણી ઉમેરતા જતાં વિસ્ક કરતા જઈ અને ટોટલ 1/4 ગ્લાસ જેટલું પાણી ઉમેરી, બહુ વધારે પણ નહીં, નોર્મલ ઢોકળાના મિશ્રણ કરતાં પતલું અને ભજીયાના બેટર કરતાં થોડું વધારે થીક રહે ને તેવું મિશ્રણ બનાવી અને તૈયાર કર્યું છે. આવું પરફેક્ટ મિશ્રણ બની જાય ને પછી અહીં મેં ઝીણી સમારેલી મેથીની ભાજી લીધી છે. તો થોડી એવી મેથીની ભાજી આ બેટરમાં ઉમેરશું. અહીં ભાજી ઉમેરવાનું કોઈ માપ નથી, પસંદગી પ્રમાણે વધારે કે ઓછી ઉમેરી શકાય છે. પણ હા, મેથીની ભાજી જો વધારે ઉમેરશો ને તો આ છીબા ઢોકળીનો સ્વાદ એકદમ વધી જશે. ભાજીને પણ વિસ્કર વડે બનેલા જુવાર બાજરીના બેટરમાં એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાની છે. બસ, છીબા ઢોકળી બનાવવા માટેનું મિશ્રણ તો તૈયાર થઈ ગયું છે, પણ સાથે જ છીબા ઢોકળી સરળ રીતે કેમ બનાવીને એ પણ જોવા જેવું છે. અહીં ઇડલી ઢોકળાના સ્ટીમરની ડીશમાં સહેજ એવું તેલ ઉમેરી ડીશમાં લગાવી લઈશું. તેલ લગાવાઈ જાય ને એટલે ડીશનું તળિયું ઢંકાઈને એટલું જ મિશ્રણ ડીશમાં ઉમેરવાનું છે. પહેલાંના સમયમાં ડીશને છીબું કહેવાતું અને કોઈ પણ રસોઈ બનાવતા હોય ને ત્યારે ઢાંકેલી ડીશ એટલે કે છીબા પર આ રીતે મિશ્રણ ફેલાવી દેવાતું અને ચડતી રસોઈ પર જ ઢાંકેલા છીબામાં આ મિશ્રણ બફાઈ અને છીબા ઢોકળી બની અને તૈયાર થઈ જતી. અહીં ટોટલ 1.5 મોટો ચમચો મિશ્રણ ડીશમાં ઉમેરી અને ફેલાવી દીધું છે. તો આ જ રીતે બીજી ડીશમાં પણ તેલ લગાવી 1.5 ચમચો મિશ્રણ બીજી ડીશમાં ફેલાવી દઈશું. અહીં બંને ડીશ તૈયાર થઈ ગઈ છે. બીજી સાઈડ ગેસની મીડિયમ ફ્લેમ પર સ્ટીમરમાં પાણી પણ ગરમ થઈ ગયું છે. તો સ્ટીમરમાં મિશ્રણ ફેલાવેલ પહેલી ડીશ ગોઠવશું. ઉપરથી સહેજ એવું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઈશું. આ જ રીતે લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરેલી બીજી ડીશ પણ ગોઠવી દેવાની છે અને સ્ટીમરનું ઢાંકણ ઢાંકી ગેસની મીડિયમ ફ્લેમ પર માત્ર 2 થી 2.5 મિનિટ જ સ્ટીમ થવા દેવાનું છે. 2 મિનિટ થઈ ગઈ છે અને ઢોકળી બફાવાની એકદમ સરસ સુગંધ પણ આવી રહી છે. તો આ સમયે સ્ટીમરનું ઢાંકણ ખોલીશું. જુઓ, એકદમ સરસ સુગંધ સાથે ચપ્પુ વડે ચેક કરતાં છીબા ઢોકળી બફાઈ પણ ગઈ છે. તુરંત જ આ ડીશ બહાર કાઢી લઈશું અને સ્ટેન્ડ પર ગોઠવી દેવાની છે. બીજી ડીશ પણ બહાર કાઢી લીધી છે. તો આ ઢોકળીને જરા પણ ઠંડી થવા ના દેતા ચપ્પુ વડે ડીશમાં ફક્ત આવા ઊભા એક જ સાઈડ કટ લગાવી લેવાના છે. કટ લગાવાઈ જાય ને એટલે તવેથા વડે આ રીતે ઢોકળીનો એક લાંબો પીસ અલગ કરવાનો છે. આ ઢોકળીના ચોરસ લંબચોરસ પીસ નથી બનાવતા, પણ આ જ રીતે તવેથા વડે ઉખાડી ગરમા ગરમ પીરસાય છે. અહીં આ જ રીતે તવેથા વડે ઢોકળી કાઢતી જવાની છે અને ડીશમાં પીરસતી જવાની છે. બંને ડીશની છીબા ઢોકળી એક ડીશમાં હવે પીરસાઈ ગઈ છે. આ સ્વાદિષ્ટ છીબા ઢોકળી આમ જ ગરમા ગરમ જ પીરસાય છે અને ખવાય છે. પણ આ છીબા ઢોકળી બાળકોને ખવડાવવા માટે તેના ઉપર ચટપટો ક્રિસ્પી વઘાર પણ કરી લઈએ, જે બિલકુલ ઓપ્શનલ છે. તો તેના માટે ગેસની લો ફ્લેમ પર નાની પેનમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ થવા રાખી દીધું છે. તેલમાં અડધી ટીસ્પૂન રાઈ, 1 સૂકું લાલ મરચું, મીઠા લીમડાના પાન અને અડધી ટીસ્પૂન સૂકા ધાણા ઉમેરી વઘાર ગરમ કરશું. વઘારમાં રાઈ અને ધાણા ફૂટવા લાગે ને એટલે 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરશું. સાથે 1 ટીસ્પૂન સફેદ તલ અને લીલા મરચાંના ટુકડા ઉમેરી દેવાના છે. વઘારને સહેજ જેવો મિક્સ કરશું. હવે ગેસ બંધ કરી ગેસ પરથી નીચે ઉતારી લીધેલા વઘારમાં અડધી ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી સહેજ એવી પેનને હલાવી અને લાલ મરચું પાવડર તેલમાં મિક્સ કરી દેવાનું છે, જેથી તે વઘારમાં કાળું પણ ન પડે.
તુરંત જ આ વઘાર ડીશમાં ફેલાવેલી છીબા ઢોકળી પર સ્પ્રેડ કરી દઈશું. બધો વઘાર એકદમ સરસ ઉપરથી સ્પ્રેડ થઈ જાય ને એટલે દેખીતા જ ખાવાનું મન થઈ જાય ને તેવી છીબા ઢોકળી બની અને તૈયાર થઈ ગઈ છે. તો ઉપરથી થોડી એવી સમારેલી કોથમીર પણ ગાર્નિશ કરી દઈશું. પણ હા, જો તેલ વગરની છીબા ઢોકળી ખાવી હોય ને તો વઘાર નહીં ઉમેરવાનો. છીબા ઢોકળી તો તમે બહુ જ ખાધી હશે, પણ આ રીતે શિયાળામાં માત્ર 5 મિનિટમાં બનતી જુવાર, બાજરી, મેથીના ગુણોયુક્ત અને ઉપરથી ચટપટો સુગંધીદાર વઘાર સાથે બનતી એક જ વખત બનાવી અને ઘરમાં આ છીબા ઢોકળી આપશો ને તો જોઈને જ બધાનું ખાવાનું મન થઈ જશે. અને ચાખશે ને તો પછી આ સ્વાદિષ્ટ જુવાર બાજરીની છીબા ઢોકળી પૂરી જ થઈ જશે એ વાત ચોક્કસ. એક જ વાનગીમાં પેટ પણ ભરાશે અને પોષણ પણ મળશે. સાથે જ વઘાર વગર જો આ છીબા ઢોકળી બનાવી અને ખાશો ને તો વજન પણ ઉતરશે. તો ફ્રેન્ડ્સ, જુવાર, બાજરી, મેથીની આ છીબા ઢોકળીની રેસીપી તમને કેવી લાગી? એક વખત જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટ બોક્સમાં લખી અને જણાવજો. ઉપયોગી રેસીપી લાગી હોય ને તો લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. અને તેની સાથે જ અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી દરરોજ મુકાતી ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.